So in the previous lecture, we discussed capital expenditure and revenue. એટલે કે જે રેગ્યુલરલી થતા હોય એને રેવન્યુ કહેવાય અને ઓકેઝનલી થતું હોય એને કેપિટલ કહેવાય. ઓકે, નાવ નેક્સ્ટ ટર્મ તમે જુઓ 22. Deferred revenue expense. These expenses are known as fictitious assets. About this discussion undertaken is taken place in point number 15. મેં જ્યારે તમને ફિક્ટિશિયસ અસેટ સમજાવ્યું હતું એ એકવાર ફરીવાર રીડિંગ કરી લો, રિપીટ કરી લો. ફિક્ટિશિયસ અસેટ મેં જે સમજાવ્યું હતું એનો મતલબ જ તે ડિફર્ડ રેવન્યુ એક્સપેન્સ થાય. ઓકે ફ્રેન્ડ્સ, નાવ નેક્સ્ટ ટર્મ તમે જો એક્સપેન્સ. તો એક્સપેન્સનો અકાઉન્ટિંગ મિનિંગ ઇઝ વોટ? ધી અમાઉન્ટ સ્પેન્ડ and the benefit of which is available to the respective accounting year is expense. જ્યારે તમે કોઈ પેમેન્ટ કરતા હો અને એનો બેનિફિટ તમને શોર્ટ પીરિયડ સુધી મળે, એટલે કે 1 year સુધી, તો દેટ અમાઉન્ટ સ્પેન્ટ ઇઝ કોલ્ડ એક્સપેન્સ. ફોર એક્ઝામ્પલ તમે જો સેલેરી એક્સપેન્સ, વેજીસ, બ્રોકરેજ, કમિશન એક્સપેન્સ, ડિસ્કાઉન્ટ એક્સપેન્સ. તો અહીંયા બધામાં તમે પેમેન્ટ કરો, એનો બેનિફિટ તમને શોર્ટ પીરિયડ 12 months સુધી મળતો હોય, તો દેટ ફોર દે આર કોલ્ડ એક્સપેન્સ. જો તમે મશીનરી પરચેસ કરો તો એને એક્સપેન્સ ન કહેવાય, કારણ કે મશીનરીમાં બેનિફિટ ઇઝ અવેલેબલ ફોર લોંગ પીરિયડ ઓફ ટાઈમ, તો એ અસેટ કહેવાય. ઓકે, એક એક વસ્તુ ક્લિયરલી સમજજો. રેવન્યુ. નેક્સ્ટ ટર્મ તમે જો ગુડ્સ એન્ડ સર્વિસીસ આર સોલ્ડ એન્ડ પ્રોવાઇડેડ ટુ કસ્ટમર રિસ્પેક્ટિવલી. ઇફ ક્રેડિટ સેલ્સ આર મેડ એન્ડ અમાઉન્ટ ઇઝ રિસીવેબલ, ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ રેવન્યુ. Besides other income, interest, rent, commission, dividend received for the respective period and even outstanding are included in revenue. ટૂંકમાં તમને જે પૈસા મળવાના હોય એને તમે રેવન્યુ તરીકે ઓળખી શકો. ઓકે, નાવ ધ ટર્મ પ્રોફિટ ઇઝ વેરી પોપ્યુલર એન્ડ વેરી સિમ્પલ ટુ અન્ડરસ્ટેન્ડ. અત્યાર સુધી ઘણીવાર તમે પ્રોફિટ અને લોસ આ બે ટર્મ સાંભળી હશે, બરાબર? હવે અકાઉન્ટિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી પ્રોફિટ લોસના મિનિંગ શું થાય જો? After deducting of regular payment, which is known as revenue payment, from regular receipt, that is revenue receipt of the year, the remaining surplus is known as profit. For example, તમને આખા યરની અંદર સે 40,000 રૂપીસની રેવન્યુ ઇન્કમ થઈ અને 30,000 રૂપીસના રેવન્યુ એક્સપેન્સ થયા, તો 10,000 રૂપીસ જે બચે એ 10,000ને તમે શું કહો? પ્રોફિટ કહો. બરાબર છે? ઓકે, એન્ડ રેવન્યુ પ્રોફિટ બી કહેવાય બિકોઝ ઇટ ઇઝ રિસીવ્ડ ફ્રોમ રેગ્યુલર એક્ટિવિટી ઓફ ધ બિઝનેસ. એટલે એક આમાં એક્સ્ટ્રા પોઈન્ટ છે, તમે જુઓ. ધીસ ઇઝ અ રેવન્યુ પ્રોફિટ. ઇન અકાઉન્ટ ધીસ કાઇન્ડ ઓફ પ્રોફિટ ઇઝ કમ્પ્યુટેડ ફ્રોમ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. આ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ આપણે આગળ સમજવાનું છે. ધીસ કાઇન્ડ ઓફ પ્રોફિટ ઇઝ કોલ્ડ રેવન્યુ પ્રોફિટ. Because of the profit is difference of revenue income and revenue expense, this is a regular profit. But many times there is a creation of irregular profit, which is known as capital profit. Irregular profit આમાં એક્ઝામ્પલ નથી આપ્યું, હું તમને સમજાવું કે તમે કોઈ અસેટ જે છે એ તમે વેચી હોય અને એમાં પ્રોફિટ મળવું હોય તો દેટ ઇઝ નોટ અ રેવન્યુ પ્રોફિટ, બટ એને કેપિટલ પ્રોફિટ કહેવાય. માની લો તમારી પાસે એક લેન્ડ પડી હોય ને એ તમે સેલ કરી દો તો પ્રોફિટ જે મળે એને કેપિટલ પ્રોફિટ કહેવાય. ઓકે, ચલો હવે લોસ જે છે, ટર્મ લોસ ઇઝ એક્ઝેક્ટલી ઓપોઝિટ ધેન ધી કેપિટલ. See, the computation of loss is contrary to profit computations. એટલે તમે ઇન્કમમાંથી, રિસિપ્ટમાંથી પેમેન્ટ માઇનસ કરો, બરાબર? રિસિપ્ટ માઇનસ પેમેન્ટ તો તમને પ્રોફિટ મળે. પણ પેમેન્ટ વધી જાય અને પેમેન્ટ માઇનસ રિસિપ્ટ કરો, તમે ઊંધું કરો તો ડિફરન્સ જે છે એને શું કહેવાય? લોસ કહેવાય. The difference obtained by the deductions of regular income from regular expense is called profit. This is called revenue loss. It is called loss. This is called revenue loss. Deficit word is popular for loss in practice. ઘણીવાર લોસની જગ્યાએ આપણે ડેફિસિટ વર્ડ બી યુઝ કરતા હોઈએ, બરાબર છે? એટલે ક્યારેક ડેફિસિટ વર્ડ તમે સાંભળો તો દેટ ઇઝ ઇક્વલ ટુ પ્રોફિટ, એવું સમજી લેજો. ઓકે ફ્રેન્ડ્સ, ચલો તો આ પ્રોફિટ અને લોસ આપણે વાત કરી. ગેઇન. તો ગેઇન ઇઝ ઇક્વલ ટુ પ્રોફિટ એન્ડ ગેઇન એન્ડ પ્રોફિટ્સ આર સિનોનિમ્સ. એટલે એમાં કોઈ મેજર ડિફરન્સ નથી. પ્રોફિટ એન્ડ ગેઇન આર પોપ્યુલર. પછી તમે જો ટર્મ પરચેસ, બરાબર? આ ટર્મ્સ છે ને થોડી કમ્પેરેટિવલી ઇઝી છે, એટલે હું ફટાફટ જાઉં છું. પરચેસ. Many items or services are purchased in the business. All these purchases are not treated as purchase of business. They are expense of business. A businessman does business of goods
purchase of that good is treated as purchase. તમે જે આઇટમનું ટ્રેડિંગ કરતા હો, બરાબર છે. ફોર એક્ઝામ્પલ, જો વેન અ સ્ટેશનરી ઇઝ પરચેસ્ડ બાય અ ગ્રેન મર્ચન્ટ ઇટ ઇઝ સ્ટેશનરી એક્સપેન્સ, બટ ઇફ યુ પરચેસ ગ્રેન ઇટ ઇઝ ટ્રીટેડ એઝ પરચેસ. એટલે પરચેસ વર્ડ જે છે ને એ બિઝનેસ ઉપર ડિપેન્ડ કરે. તમે ગ્રેનનો બિઝનેસ કરતા હો તો ગ્રેન તમે પરચેસ કરો તો એના માટે વર્ડ પરચેસ યુઝ થાય. પણ ગ્રેનનો બિઝનેસમેન સ્ટેશનરી પરચેસ કરે તો દેટ ઇઝ એક્સપેન્સ ફોર હિમ. અને ઓપોઝિટ, સ્ટેશનરીવાળો બિઝનેસમેન જે છે એ સ્ટેશનરી પરચેસ કરે તો એ પરચેસ વર્ડ યુઝ કરે. પણ એ બીજી કોઈ આઈટમ માની લો કે ફર્નિચર લાવે તો એ ફર્નિચરને પરચેસ નહીં ગણે, ઇટ ઇઝ અસેટ ગણશે. બરાબર છે. ચલો પછી સેલ્સ. નેક્સ્ટ ટર્મ તમે જો સેલ્સ. બિઝનેસમેન રિસીવ્સ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇન્કમ ફ્રોમ બિઝનેસ. All these incomes are not treated as sale. A businessman does the business of goods. Sale of that good is treated as sales in accounting. Income generated by grain merchant through sale of grain is called sales. તમે જે આઇટમનું સેલિંગ કરતા હો, જે આઇટમનો બિઝનેસ કરતા હો, એ તમે જ્યારે સેલ કરો તો એને તમારા બિઝનેસનું સેલ્સ કહેવાય. ઓકે ફ્રેન્ડ્સ. પછી નેક્સ્ટ ટર્મ તમે સમજો સ્ટોક. સ્ટોક જે છે એનો મતલબ શું થાય તો કે જે ગુડ્સ આપણી પાસે અનસોલ્ડ પડ્યો હોય એને સ્ટોક કહેવાય. ગુડ્સ પરચેસ બાય બિઝનેસમેન ફોર બિઝનેસ પર્પઝ. ગુડ્સ રિમેન અનસોલ્ડ. ઓકે, આ બધી અમુક ટર્મ તો એવી છે કે એકદમ સિમ્પલ છે. ગુડ્સ રિમેન અનસોલ્ડ ફ્રોમ ધ ગુડ્સ ઇઝ કોલ્ડ સ્ટોક. ફોર એક્ઝામ્પલ, મેં 50,000નો ગુડ્સ પરચેસ કર્યો, બરાબર, અને એમાંથી 35,000નો સેલ કર્યો તો કેટલો મારી પાસે ગુડ્સ પડ્યો રહ્યો હશે? 15,000. તો આ 15,000 જે છે એને અકાઉન્ટિંગ લેંગ્વેજમાં શું કહેવાય? સ્ટોક. અન્ડરસ્ટેન્ડ? ચલો નેક્સ્ટ ટર્મ તમે જુઓ. નેક્સ્ટ ટર્મ ઇઝ ડેટર. ડેટર બહુ રિપીટેડલી તમારે આવશે ફાઇનલ એકાઉન્ટમાં એમાં, એટલે ધ્યાનથી સમજજો. ડેટર, when a businessman sells goods on credit to his own customer, those customers are called debtor. Customer become debtor of that amount for which goods is sold on credit. Debtor are treated as current asset. હું એઝ અ બિઝનેસમેન કોઈને ગુડ સેલ કરું ક્રેડિટથી, બરાબર, તમારે આ રીતના સમજવાનું. તો તમે જે પાર્ટીને ક્રેડિટથી ગુડ સેલ કર્યો હોય that party becomes your debtor. તમારા માટે એ તમારા ડેટર્સ કહેવાય. ડેટર્સ એટલે જેની પાસેથી આપણે પૈસા લેવાના છે, કલેક્ટ કરવાના છે, દે આર કોલ્ડ ડેટર્સ. ઓકે ફ્રેન્ડ્સ. નેક્સ્ટ ટર્મ bills receivable. Bills receivable is a written document where there are two parties. One is bill writer, other is bill acceptor. Where bill writers acquire the right to receive certain amount as predetermined date in future, it becomes receivable. A bill is receivable for bill writer. બરાબર છે. In this written document, bill acceptor accept the written responsibility to specified amount on a maturity date. Generally, bills receivable emerges from debtor. Accommodation of bill are also popular in practice. In this regard, detailed discussion is made in separate chapter. એ આગળ જતાં આપણે ડિટેલ ડિસ્કશન્સ છે. અત્યારે બેઝિક આઈડિયામાંથી શું તમે લો કે તમારા કોઈ કસ્ટમર પાસેથી એટલે કે ડેટર પાસેથી તમારે પૈસા લેવાના હોય તો એક બિલ ડ્રો કરો તો તમને લીગલી એશ્યોરન્સ મળી જાય કે એ તમને પેમેન્ટ કરશે. તો દેટ બિલ ઇઝ કોલ્ડ બિલ્સ રિસીવેબલ. ઓકે. નાઉ ધ ટર્મ રિસીવેબલ. રિસીવેબલ ઇઝ અ બ્રોડર ટર્મ. તમે જુઓ, એની અમાઉન્ટ ટુ બી રિસીવ્ડ બાય ધ બિઝનેસમેન ઇન ફ્યુચર ફ્રોમ એની પર્સન ઇઝ નોન એઝ રિસીવેબલ. Debtor and bills receivable are included in receivable. In other receivable, commission outstanding, rent outstanding, interest outstanding, prepaid expense include, loan advance etc. are also included in. ટૂંકમાં બિઝનેસમાંથી આપણે કોઈની પાસેથી લેવાના હોય કંઈ પણ પૈસા તો એને શું કહેવાય? રિસીવેબલ્સ કહેવાય. હવે રિસીવેબલ્સ એટલે કોની પાસેથી લેવાના? તો કે ડેટર પાસેથી લેવાના હોય, બિલ્સ રિસીવેબલના આપણે લેવાના હોય, આઉટસ્ટેન્ડિંગ ઇન્કમ કાંઈ ઇન્કમ આપણી ડ્યુથી હોય મળી ન હોય તો એ લેવાના હોય, અને પ્રીપેડ એક્સપેન્સીસ તમે એડવાન્સમાં કોઈને પે કરી દીધો હોય તો એ બી તમારે લેવાના હોય. તો દે ઓલ આર કોલ્ડ રિસીવેબલ ઓફ બિઝનેસ. ઓકે ફ્રેન્ડ્સ, ચલો આ લેક્ચરમાં આટલું રાખું છું.
નેક્સ્ટ લેક્ચરમાં હું તમને ક્રેડિટર્સ ને બાકીની જે ટર્મ્સ છે એ બધી સમજાવીને આ ચેપ્ટર જે છે પૂરું કરી દઈશું. ઓકે, થેન્ક યુ.